ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે કોપરા પાક બનાવવાના છીએ, એ પણ ચાસણી વગર અને ફક્ત 2 જ ઇન્ગ્રેડિયન્ટ્સથી, અને એ પણ ગેસ ચાલુ કર્યા વગર ફક્ત 2 જ મિનિટમાં. જ્યાં ફ્રેન્ડ્સ બહુ જ ઝટપટ બની જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે, એકદમ બજાર જેવો જ બને છે. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી જોજો, અને જો મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો વધુ સમય ન લેતા આપણે રેસીપીને શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા ઝીણું એવું ટોપરાનું 100 ગ્રામ જેટલું ખમણ લીધેલું છે, અને એકદમ ફ્રેશ લેવાનું છે, કારણ કે લોંગ ટાઈમ સુધી અમુક વખતે પડેલું હોય તો એ ખોરું થઈ જાય, માટે આ બાબતને પણ ખાસ ધ્યાનમાં રાખવાનું. તો જ્યારે તમારી પાસે બહુ જ ઓછો ટાઈમ હોય તો તમે આ સ્વીટને ટ્રાય કરી શકો છો, કારણ કે ગેસ ચાલુ કર્યા વગર ફક્ત 2 જ મિનિટમાં આ સ્વીટ બનીને તૈયાર થઈ જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. તો 100 ગ્રામ ટોપરાના ખમણની સામે આપણે 50 ગ્રામ જેટલા કન્ડેન્સ મિલ્કની જરૂર પડશે. એટલે કે તમે જેટલું ટોપરાનું ખમણ લ્યો તેનાથી અડધા માપ પ્રમાણે તમારે કન્ડેન્સ મિલ્કની જરૂર પડશે. અને તેની સાથે જ અહીંયા મેં કલર આપવા માટે લેમન યલો કલર યુઝ કરેલો છે. જો તમારે કલર એડ ના કરવો હોય તો તમે ટોટલી સ્કીપ પણ કરી શકો છો. અને સાથે જ આ સ્ટેજ પર તમે તેમાં ½ ટીસ્પૂન જેટલું એલચીનો પાવડર પણ એડ કરી શકો છો. મેં અહીંયા સ્કીપ કરેલો છે. તો અહીંયા આપણે ટોટલ 3 ટીપા જેટલો ફૂડ કલરને એડ કરી દઈશું, અને કલર એડ થઈ જાય એટલે આપણે તેમાં કન્ડેન્સ મિલ્ક એડ કરી દેવાનું છે. તો આ 100 ગ્રામ જેટલું કન્ડેન્સ મિલ્ક છે. અત્યારે હું ફક્ત અહીંયા 50 ગ્રામ જેટલું જ કન્ડેન્સ મિલ્કને એડ કરું છું, અને બાકીનું અડધું રહેવા દઉં છું. તો કન્ડેન્સ મિલ્કને એડ કરી અને તેને આ ટોપરાના ખમણ અને કલરની સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા તમે હાથેથી પણ સારી રીતે મિક્સ કરી શકો છો. તો બંને સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેના લાડુ બનાવી લેશું. તો આ માપ પ્રમાણે તમે નાના નાના 5 એવા લાડુ બનાવી શકો છો. અહીંયા મારી પાસે આ રીતનું એક મોલ્ડ છે. જો તમારે હાથેથી બનાવવા હોય તો તમે હાથેથી પણ બનાવી શકો છો, અથવા તો જે કોપરા પાકની બરફીનું શેપ આવે છે એ શેપ પણ તમે આપી શકો છો. શ્રાવણ મહિનામાં વારાફરતી વારા જુદા જુદા તહેવારો આવતા જ રહેતા હોય છે, અને એવા ટાઈમ પર આપણી પાસે બહુ જ ઓછો ટાઈમ બચતો હોય છે. તો આ રેસીપીને ત્યારે તમે ટ્રાય કરી શકો છો, કારણ કે એક તો તમે ફરાળમાં પણ તેનો ઉપયોગમાં લઈ શકો છો, અને વળી બહુ જ ઓછા સમયમાં બની જાય છે, અને ગેસ પણ ચાલુ કરવાની ઝંઝટ રહેતી નથી. તો ખૂબ જ ઝટપટ બની જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. તમે બજારમાં જે કોપરા પાક લાવો છો એવા જ ટેસ્ટવાળું બની જશે. તો અહીંયા આપણા કોપરા પાકવાળા લાડુ શેપમાં તૈયાર થઈ ગયો છે, જેના ડેકોરેશન માટે મેં અહીંયા થોડીક પિસ્તાની કતરણ અને સાથે જ થોડી ગુલાબની પાંદડીઓથી ડેકોરેશન કરેલું છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે બીજું કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ અથવા તો તૂટી ફ્રૂટી પણ લગાવી શકો છો. અને જો તમારે કન્ડેન્સ મિલ્ક બજારમાંથી ના લાવવું હોય અને ઘરે જ બનાવવું હોય તો તે કેવી રીતે બનાવવું તેની રેસીપી પણ મેં આગળના વિડીયોમાં શેર કરેલી છે. જો તમારે જોવી હોય તો હું તેને એન્ડ સ્ક્રીનમાં મૂકી દઈશ, ત્યાં જઈ તમે જોઈ શકો છો. તો આ રક્ષાબંધન ઉપર અથવા તો ગણેશ ઉત્સવ ઉપર તમે આ રેસીપીને ટ્રાય કરી શકો છો, કારણ કે બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી આ રેસીપી બની જાય છે, અને એ પણ ગેસ ચાલુ કર્યા વગર ફક્ત 2 જ મિનિટમાં બની જાય છે. અને સાથે જ જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપીની સાથે.